નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર। દૂરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણ થતા નવેમ્બર માસ પ્રમાણેના અલગ અલગ વિષય છે એમની આપણે ચર્ચા કરવાના છીએ। તો હોમ લર્નિંગ અંતર્ગત ધોરણ 3, 4, 5ની અંદર દૂરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણ થવાનું છે એમનો સમય જોઈએ તો નવેમ્બર માસ પ્રમાણે જે ધોરણ 3નો પ્રસારણનો સમય છે 9 થી 9:30નો છે, ધોરણ 4નો પ્રસારણનો સમય છે 9:30 થી 10નો છે, ધોરણ 5નો પ્રસારણનો સમય 10 થી 10:30 વાગ્યાનો છે। આ રીતે હોમ લર્નિંગ અંતર્ગત નવેમ્બર માસનું પ્રસારણ થાય છે। અને તારીખ પ્રમાણે વાત કરીએ તો તારીખ છે 20/11/2020 એટલે કે 20 નવેમ્બર 2020ને શુક્રવારના રોજ ધોરણ 3ની અંદર ગણિત વિષયમાં 8મું છે વધુ ભારે કોણ એમનો ભાગ પહેલો, ધોરણ 4ની અંદર 8મું છે ગાડું અને પૈડા એમનો ભાગ પહેલો, અને ધોરણ 5ની અંદર પર્યાવરણમાં 11મું છે સુનીતા અવકાશમાં એમનો ભાગ પહેલો। આ રીતના ધોરણ 3, 4ની અંદર ગણિત છે અને 5મામાં પર્યાવરણ છે તારીખ 20 ને શુક્રવારના રોજ, બરાબર। ધોરણ 6, 7, 8ની વાત કરીએ તો દૂરદર્શન ડીડી ગિરનાર પર જે ધોરણ 6, 7, 8નો પ્રસારણ થઈ છે એમનો નવેમ્બર માસનો પ્રસારણનો સમય ધોરણ 6નો છે 10:30 થી 11 વાગ્યાનો, ધોરણ 7નો પ્રસારણનો સમય છે 11:30 થી 12નો, અને ધોરણ 8નો પ્રસારણનો સમય છે 2:30 થી 3 વાગ્યાનો છે। આ રીતના પ્રસારણ થતું હોય છે ધોરણ 6, 7, 8માં। અને તારીખ પ્રમાણે વાત કરીએ તો 20 નવેમ્બર 2020 એટલે કે 20/11/2020ને શુક્રવારના રોજ ધોરણ 6ની અંદર ગુજરાતીમાં બિરબલની યુક્તિ 8મો છે પાઠ, અને સામાજિક વિજ્ઞાનનો 15મો છે સરકાર। આ બંને વિષયનું પ્રસારણ છે ગુજરાતી અને સામાજિક વિજ્ઞાન ધોરણ 6ની અંદર થશે। ગુજરાતીની અંદર 10મું છે વલયની અવકાશની સફર, અને વિજ્ઞાનમાં ભૂમિ 9મો પાઠ। તો આ રીતના ગુજરાતી અને વિજ્ઞાનનું ધોરણ 7ની અંદર પ્રસારણ થશે। પછી આવે છે ગુજરાતીમાં 10મો પાઠ છે અઢિયાના, અને વિજ્ઞાનમાં 9મો પાઠ છે પ્રાણીઓમાં પ્રજનન। તો આ રીતના ગુજરાતી અને વિજ્ઞાનનું પ્રસારણ ધોરણ 8ની અંદર પણ થશે, બરાબર। તો આ રીતના ધોરણ 6, 7, 8ની અંદર શુક્રવારના રોજ છે પ્રસારણ થવાનું છે તારીખ 20ના રોજ। હવે વાત કરીએ ધોરણ 9, 10ની અંદર તો અમુક દિવસે ધોરણ 9નું પ્રસારણ થતું હોય છે, અમુક દિવસે ધોરણ 10નું પ્રસારણ થતું હોય છે। અને દૂરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણનો સમય છે ધોરણ 9, 10નો નવેમ્બર માસ પ્રમાણેનો એ 12 થી 1નો છે। ધોરણ 11, 12ની અંદર જોઈએ તો એમાં નવેમ્બર માસમાં ધોરણ 12નું પ્રસારણ થવાનું છે, 11માનું પ્રસારણ નથી થવાનું। એમનો સમય આપેલો છે 12મા ધોરણનો 3 થી 4નો, બરાબર। તો 12મા ધોરણની અંદર પ્રસારણ 3 થી 4 વાગ્યે થાય છે। હવે વાત કરીએ તારીખ પ્રમાણે તો 20/11/2020 એટલે કે 20 નવેમ્બર 2020ને શુક્રવારના રોજ ધોરણ 10ની અંદર વિજ્ઞાન વિષયમાં માનવ આંખ અને રંગબેરંગી દુનિયા એ પ્રકરણ 11મું છે એમનો ભાગ બીજો છે એ પ્રસારિત થશે। અને 20/11/2020ના રોજ, બરાબર, શુક્રવારના રોજ ધોરણ 12ની અંદર રસાયણ વિજ્ઞાનમાં હેલો આલ્કેન અને હેલો એરિન સંયોજનો પ્રકરણ 10મું એમનો ભાગ બીજો છે એ પ્રસારિત થશે। તો વિદ્યાર્થી મિત્રો, હવે તમને ખ્યાલ આવી ગયો છે કે અલગ અલગ ધોરણ પ્રમાણે કયા કયા વિષયનું પ્રસારણ છે એ થવાનું છે। આવી મહત્ત્વપૂર્ણ માહિતી તો ચેનલમાં મુકાતી જ રહી છે, સાથે બીજા પણ ઘણા બધા વિડીયોઝ છે મુકાતા હોય છે, તો એ ન જોયેલા તો ખાસ જોઈ લેજો। આવનારા પરીક્ષા માટેના ઉપયોગી થાય એવા પ્રશ્ન જવાબ ઘણા બધા છે, તમારા વિષય પ્રમાણે, તમારા ધોરણ પ્રમાણે અલગ અલગ પ્લેલિસ્ટ પણ છે, એમાંથી સરળતાથી તમે બધા પ્રશ્ન જવાબ છે એ મેળવી શકશો। સ્વાધ્યાયપોથીને લગતા પ્રશ્નો હોય, પ્રવૃત્તિને લગતા પ્રશ્નો હોય, દરેક વિડીયોઝ છે એના દ્વારા તમને માહિતી મળતી રહે। વધારેમાં વધારે તમને યોગ્ય અનુકૂળ થાય એ પ્રમાણેની માહિતી તમારી સુધી પહોંચાડી શકીએ એવા પ્રયત્ન કરીએ છીએ। તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી કરીને નવા જેટલા વિડીયોઝ મુકાય છે એમની નોટિફિકેશન દ્વારા તમને જાણ થશે, અને એના દ્વારા તમે તાત્કાલિક તે વિડીયો જોઈ શકશો, બરાબર। તો ન જોયેલા વિડીયોઝ ઉપર ખાસ કરીને જોઈ લેજો, વિડીયો સેક્શનના પ્લેલિસ્ટમાં પણ તમને સરળતાથી જોવા મળશે, અને આવનારી પરીક્ષાની માટેની પણ તૈયારી કરી શકશો, બરાબર છે। નવા બીજા ઘણા બધા વિડીયોઝ ચેનલ પર મુકાતા હોય છે, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર છે, ભૂલતા નહીં। ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી તમારી કાળજી રાખજો। થેન્ક યુ વેરી મચ એન્ડ ટેક કેર।